વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ઉદ્યોગમાં ગાજ બટન શીખવાના છે, બરાબર. એના માટે કપડું, બટન, દોરો, સોય અને કાતરનો ઉપયોગ કરીશું, બરાબર. તો પહેલાં આપણે બટન તાકીશું. બટન માટે સોયને પોરવવાની છે દોરામાં, જે મેં અગાઉથી સોય પોરવેલી છે. હવે એને આપણે કાપડ પર આ રીતે નીચેથી સોય કાઢી અને આમાં બટન નાખીશું, આમ એક કાણું, બરાબર. આ રીતે ધીમે ધીમે કરીશું. પછી આમાં સામેના ખાનામાં નાખો કે આમ ક્રોસમાં નાખો, ગમે તેમ નાખી શકાય. આ રીતે નીચેથી ઉપર આ રીતે આપણે કરી શકીએ. એક બાજુ ચાર પાંચ ટેભા લેવાઈ જાય પછી બીજા બાજુના ખાનામાં નાખવાનું. નીચેથી ઉપર, ઉપરથી નીચે, આ રીતે આપણું બટન ટકાઈ જશે, બરાબર. બટન ટકાઈ જાય એટલે આપણે એને નીચે ગાંઠ વાળી દેવાની. આ રીતે, બરાબર, આ બટન ટકાઈ ગયું. હવે આપણે ગાજ કરીશું. ગાજ માટે આપણે આ કાપડ હોય, કાપડને આવી રીતે આમ ઘડી વાળવાની, આ કાપડ હોય એને આમ ઘડી વાળવાની. આમ ઊભી ઘડી વાળીએ તો આપણે કાતરથી આ રીતે આમ કાપવાનું, થોડુંક અમથું આમ. આ રીતે કાપીએ એટલે આમ કપાઈ જાય, બરાબર. આમ કરીશું એટલે આ આડો ગાંઠ થશે, આડો. અને આ રીતે આમ કાપીએ, આમ કરી અને કાતરથી આપણે બહુ વધારે નહીં કાપવાનું, એક થોડુંક અમથું જ કાપવાનું. આમ કાપીએ એટલે આપણો આ ઊભો ગાંઠ થયો, બરાબર. આડો આ ઉભો. હવે આપણે આ ગાજને ઓટવાનો છે, એના માટે આ રીતે કરીશું. નીચેથી સોય કાઢી આ બાજુ થોડીક દેખાય છે ને, આમ કાઢી આમ કરવાનું. પછી આ સોયને, દોરાને આ બાજુ રાખી આ બાજુથી આપણે આ આમ કરી અને આ રીતે કરવાનું. આ રીતે થશે, બરાબર. હવે આ બાજુને પણ આપણે આ રીતે જ કરીશું, થોડાક અંતર લઈ અને પાછું આમ કરવાનું. આ રીતે આમ, બરાબર. જો થોડોક જાડો દોરો રાખો હોય તો જાડો પણ રાખી શકો. અને આ રીતે આપણે આખો ગાજ પૂરો કરવાનો છે. થોડોક જાડો દોરો હોય તો સરસ થાય, આ પતલો દોરો છે. એક બાજુ ઓટાઈ ગયું, બરાબર. જો અંદરના ભાગમાં પણ એક બાજુ આપણે થઈ ગયું. હવે આ બાજુના ભાગમાં, એમાં પણ એમ જ કરવાનું. દોરાને અંદરની બાજુ રાખી આ બાજુથી આપણે સોય કાઢવાની. હા, ઉપરની તરફ રાખી અને આ રીતે.
રીતે આપણો આખો ગાજ ઉટાઈ જશે. પછી ગાંઠ વાળી દેવાની. આપણો ગાંઠ થઈ ગયો, બધી બાજુ ઉટાઈ જાય એટલે દોરા નીકળે નહીં. આ રીતે આપણે બટન બંધ કરી શકીએ. બરાબર, આ ગાજ બટન આવી રીતે આપણે કરવાના છે. તમારે ગમે તે કાપડામાં આ રીતે ગાજ બટન કરજો. બરાબર, અસ્તું.